નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મિત્રો ગુજરાતી વિષયમાં કવિતા નંબર 11 ઉર્મિલાનો અભ્યાસ કરીશું. ઉર્મિલા કાવ્યના કવિ છે કવિ બોટાદકર. કવિ બોટાદકરનો જન્મ 1870માં થયો હતો અને એમનું અવસાન 1942માં થયું હતું. કવિ બોટાદકરનું પૂરું નામ છે કવિ દામોદર ખુશાલદાસ બોટાદકર અને એમનો જન્મ થયો હતો સૌરાષ્ટ્રના બોટાદ ગામમાં. તે માત્ર 6 ધોરણ સુધીનો જ એમણે અભ્યાસ કર્યો છે અને સંસ્કૃત સાહિત્યના પણ એ સારા અભ્યાસી હતા. તેમણે કવિતા ક્ષેત્રે પોતાનું ખૂબ યોગદાન આપેલું છે. અહીં આપણને જ્યાં ઉર્મિલા કવિતા આપેલી છે તે પણ આપણા માટે ખૂબ અગત્યની છે, કારણ કે આ કવિતા જે છે એ કવિતા આપણી વ્યાકરણબદ્ધ છે. આમાંથી આપણને હેતુલક્ષી પ્રશ્નો પણ પૂછવાની શક્યતા વધારે છે. અહીં આપણને કવિએ રચેલી એમના મહાકાવ્યો જે છે, જે કાવ્ય સંગ્રહ છે એના નામો આપેલા છે. તો ક્યાં ક્યાં છે? તો કે સ્ત્રોત શિવની, નિર્ઝિરણી, રાસ તરંગિણી અને શૈવલીની. આ એમના કાવ્ય સંગ્રહ છે. આપણને પરીક્ષામાં પૂછાઈ શકે કવિ બોટાદકરના કોઈ પણ 2 કાવ્ય સંગ્રહના નામ આપો તો આપણે લખી શકીએ. તેમણે અહીં આપણે ગૃહ જીવનના ભાવોને સુંદર રીતે કવિતામાં વ્યક્ત કર્યા છે. આ આપણું જે કાવ્ય છે એનો સાહિત્ય પ્રકાર છે ખંડકાવ્ય. અને ખંડકાવ્યનો મતલબ ખંડકાવ્યનો અર્થ એ થાય છે કે કોઈ પણ એક મહાકાવ્ય અને અથવા તો કોઈ એક મહાકથામાંથી જે એક ભાગ લેવામાં આવે, એની જે રજૂઆત કરવામાં આવે એને શું કહેવાય? ખંડકાવ્ય. તો અહીં પણ આપણને કવિએ શું આપ્યું છે? તો કે ગૃહ જીવનના ભાવોને. અહીં જે આપણી આ ઉર્મિલા કવિતા છે એ રામાયણનો એક ભાગ છે, જેની અંદર રામાયણની અંદર લક્ષ્મણ અને ઉર્મિલાના જીવનની અંદર બનતી એક ઘટના છે અને એમના ગૃહ જીવનના ભાવોને કવિએ સરસ રીતે અહીંયા રજૂ કર્યા છે. કવિ સારી રીતે ગ્રામ જીવનને, પ્રકૃતિને સુચારુ પદાવલીના ઢાળમાં રચી શકે છે. તેમણે અહીં રાસ પ્રકારની રચનાઓ પણ આપી છે. આ ખંડકાવ્યની એક વિશેષતા એ છે કે આ ખંડકાવ્ય જે છે છંદોથી વૈવિધ્ય છે. ખંડકાવ્યની રચના હંમેશા છંદોથી જ થાય છે. અહીં પણ કવિએ આપણી સમક્ષ 3 છંદોની રજૂઆત કરે છે. ક્યાં ક્યાં 3 છંદ છે? તો કે મંદાક્રાંતા, અનુષ્ટુપ અને સાદુર વિક્રીડ. આ 3 છંદોની એમણે આપણી સમક્ષ રજૂઆત કરે છે. આ ખંડકાવ્યની અંદર લક્ષ્મણ અને ઉર્મિલાના હૃદયનું ભાવો જે છે એમનું આલેખન કરવામાં આવ્યું છે. ઉર્મિલા છે પતિ સાથે વનમાં જવાને બદલે ઘરે જ રહી અને વ્યથા જે સહન કરે છે, એનો જે ઘરે જ રહેવાનો નિર્ણય છે એને લક્ષ્મણ છે અભિનંદે છે. પતિ પત્નીનો જે પ્રેમ અને કર્તવ્યનો તીવ્ર જે સંઘર્ષ છે એ આ કવિતાની અંદર આપણને જોવા મળે છે. આ ખંડ કાવ્યમાં અસરકારક નિરૂપણ થયું છે. ભાવને પણ સંવેદના આપેલી છે અને છંદોથી ભરપૂર છે. અહીં આ કવિતાની અંદર ઉર્મિલા છે એ પતિ ધર્મ, પરિવાર ધર્મ અને રઘુકુળની પ્રતિષ્ઠાને સહેજ પણ આંચ ન આવે એવો અહીં પોતે નિર્ણય કરે છે. પોતે પતિને જ્યારે વનમાં જવાની રજા આપે છે ત્યારે પતિની સામે એક પણ શબ્દ બોલ્યા વગર પોતે એને જવાની રજા આપી દે છે. અને જ્યારે એ જતા રહે છે, પતિની પીઠ જેવી જ ફરે છે, તરત જ એ મૂર્છાઈ ખાઈ અને જમીન પર ઢળી પડે છે. આ કવિતાની અંદર આપણને ઉર્મિલાની અંદર જે પતિ ધર્મ, જે પરિવાર પ્રત્યેનો ધર્મ છે એ સરસ રીતે જોવા મળે છે. તો આગળ આપણે હવે કવિતાને જોઈએ. સૌપ્રથમ કવિએ અહીંયા મંદાક્રાંતા છંદનો ઉપયોગ કરી અને કવિતા આપણી સમક્ષ આપી છે. કહે છે, શોકાવે છે હૃદય ભરતી, કંપતી ભીતિઓથી ને ચિંતાથી જ્વલિત બનતી, શ્રમ ભવે વ્યગ્ર થાતી. વારે વારે સ્વર સમજવા દૂર કંઈક કાન દેતી, ઊભી બાળા વિવશ બનીને બારીએ બહારી છે. શું કે છે અહીંયા? શોકાવે છે હૃદય ભરતી. શોકાવે છે હૃદય ભરતી એટલે કે શોકના આવેશમાં અહીં ઉર્મિલા ખૂબ દુઃખી છે. લક્ષ્મણ છે એ ભાઈની સાથે ભાતૃપ્રેમ નિભાવવા માટે ભાઈની સાથે રામની સાથે વનમાં જાય છે
અને એ સમયે ઉર્મિલા છે પતિની સાથે જવાની જીદ નથી કરતી અને પતિને દુઃખ ન થાય એ માટે પોતે એને જવાની રજા આપે છે. અને જ્યારે લક્ષ્મણ એની પાસે રજા માંગવા આવે છે, છેલ્લી વખત એની પાસે મળવા આવે છે, એ સમયની આ વાત છે. શું કહે છે કે શોકાવે છે હૃદય પરથી. ઉર્મિલાની વાત કરે છે કે શોકના આવેશમાં એ ત્યાં ઊભી છે, કંપતી ભીતિઓથી. શું કહે છે? કંપતી એટલે કે ધ્રુજતી, ભીતિઓથી એટલે કે ભયથી, ડરથી એ ધ્રુજી રહી છે, શોકમાં એ ઊભેલી છે ને ચિંતાથી જલિત બનતી. શું કહે છે? ચિંતા છે, ફિકર છે, અંદર આગ લાગેલી છે, બળી રહેલું છે, હૃદયની અંદર ખૂબ એ દુઃખી છે અને શ્રમ હવે વ્યગ્ર થતી. શું કહે છે? સંભ્રમ વ્યગ્ર થતી એટલે કે ગભરાટથી એ ખૂબ વ્યાકુળ થાય છે. શું કીધું અહીંયા આપણને કે શોકાવેશથી હૃદય ભરતી, કે મનની અંદર અનેક ભયો છે, ચિંતાઓથી એનું હૃદય છે એ પ્રજ્વલિત થઈ રહ્યું છે, બળી રહ્યું છે, ગભરાટથી એ ખૂબ વ્યાકુળ થઈ રહી છે. અને આ રીતે પોતે ત્યાં ખૂબ એટલે ચિંતામાં ત્યાં એ ઊભી છે. પછી કહે છે કે વારે વારે સ્વર સમજવા દૂર કંઈક કાન દેતી, ઊભી બાળા વિવશ બનીને બારીએ બાવરી છે. શું કહે છે? વારે વારે સ્વર સમજવા, વારે વારે એટલે કે વારંવાર સ્વર સમજવા એટલે કે દૂરથી આવતા અવાજને સમજવાની કોશિશ કરે છે. દૂર કંઈક કાન દેતી એટલે કે દૂર કંઈક કાન દેતી એટલે કે દૂરથી આવતા અવાજને એ સાંભળવાની કોશિશ કરે છે, સમજવાની કોશિશ કરે છે. ઊભી બાળા વિવશ બનીને. શું કહે છે? ઊભી બાળા વિવશ બનીને એટલે કે લાચાર બનીને પોતે બારીએ બાવરી છે એટલે કે પોતે બારીની પાસે લાચાર બનીને પોતે બેબાકડી બનીને ત્યાં ઊભી છે. શું કહે છે આખી પંક્તિની અંદર કે શોકાવેશથી હૃદય ભરતી, અનેક ભયથી કમતી અને ચિંતાઓથી પ્રજ્વલિત થતી, જળતી, ગભરાતી, વ્યાકુળ બનેલી આ ઉર્મિલા દૂરથી આવતા અવાજને સમજવાની કોશિશ કરે છે અને બારીની પાસે બેબાકડી બનીને, વ્યાકુળ બનીને, બાવરી બનીને ત્યાં લાચાર બનીને ઊભી છે. આગળની પંક્તિ જે છે એ કવિ આપણને અનુષ્ટુપ છંદમાં આપેલી છે. આગળની પંક્તિમાં કહે છે, ધનુર્બાણ ગ્રહી હાથેને વાઘા વનના સજી, દૂરથી આવતો દેખે વાહલાને કંઈક વેગથી, ચિરાયું ચિત ઓચિંતું વ્રજપાત થયો શિરે, ઢળતી સહસા ઊભી સંકષ્ટે ગ્રહી દ્વારને, હજારો વર્ષમાં તર્કો અંતરે ઉદ્ભવી રહ્યા, તોય ધૈર્ય ધરી ઊભી સ્વામીને સન્મુખી થવા, કૃતાપરાધ સો આવી ઊભો દિન મુખે પતિ, સંબોધી સ્નેહના શબ્દો વધે ધીમે વિવેકથી. શું કહે છે અહીંયા આપણને? ધનુર્બાણ એટલે કે હાથમાં ધનુર્બાણ ગ્રહણ કર્યું છે, ધારણ કર્યું છે. અને વાઘા વનના સજી, વાઘા એટલે કે વસ્ત્રો છે એ એમણે વનના પહેર્યા છે. દૂરથી આવતો દેખે વાહલાને કંઈક વેગથી. ઉર્મિલા બારીમાંથી જોવે છે કે હાથમાં ધનુર ધારણ કરેલું છે અને વનના વાઘા પહેર્યા છે, વનના વસ્ત્રો ધારણ કર્યા છે. દૂરથી જ એ પોતાના પતિને આવતા જોવે છે, પોતાના વહાલાને દૂરથી આવતા એ જોવે છે. ચિરાયું ચિત્ત ઓચિંતું વ્રજપાત થયો ચિરે. શું કહે છે? ચિરાયું ચિત્ત ઓચિંતું. ઓચિંતું એટલે કે અચાનક જ એનું હૃદય છે એ ચિરાય છે, આઘાત લાગે છે એને. વ્રજપાત થયો શિરે. શું કહે છે? વ્રજપાત એટલે કે ઇન્દ્રનું વ્રજ જે રીતે પડ્યું હોય અને આઘાત લાગે એવો એને આઘાત લાગે છે. ઢળતી સહસા ઊભી સંકષ્ટ ગ્રહી દ્વારને. શું કહે છે કે હાથમાં ધારણ કરેલું છે, વનના વસ્ત્રો પહેરેલા છે, પોતાના વહાલાને દૂરથી આવતા આ રીતે જોવે છે. એ સમયે પોતાની ઉપર વ્રજપાત એટલે કે ઇન્દ્રનું જે વ્રજ છે એ માથે પડ્યું હોય અને જે આઘાત લાગે એવો એને આઘાત લાગે છે અને અચાનક જ એનું હૃદય છે એને ખૂબ આઘાત લાગે છે. પછી શું કહે છે કે ઢળતી સહસા ઊભી સંકટે ગ્રહી દ્વારને. પોતે ઢળી પડે છે પણ છતાં પણ એ
પોતાની આ મુશ્કેલીનો સામનો કરતી અને દરવાજાને પકડીને એ ઊભી રહે છે. ઢળી નથી પડતી, પણ એ ઢળી જાતા ઊભી રહી જાય છે દ્વાર એટલે કે દરવાજાને પકડીને. હજારો વસમાં તર્કો અંતરે, શું કહે છે? હજારો એટલે કે હજારો વસમાં વિચારો મનમાં આવવા લાગે છે એને. વસમાં એટલે શું કહે છે? કપરું, મુશ્કેલ છે એ. હજારો વસમાં તર્કો એટલે કે વિચારો મનની અંદર આવવા લાગે છે, હૃદયની અંદર આવવા લાગે છે. હજારો વસમાં તર્કો અંતરે ઉદ્ભવી રહ્યા એટલે કે હજારો વસમાં મુશ્કેલી ભર્યા વિચારો છે એના મનમાં આવવા લાગે છે. તો એ ધીર્ય ધરી ઊભી સ્વામીને સન્મુખી થવા, શું કહે છે? તોય એ પોતે ધીરજ ધરી અને સ્વામીની સામે ઊભી રહે છે. પોતે ધીરજ રાખે છે, ધૈર્ય એટલે કે ધીરજ ધરે છે અને સ્વામીની સામે સન્મુખ એટલે કે એની સામે એ ઊભી રહે છે. કૃતાપરાધનો સો આવી ઊભો દિનમુખે પતિ, શું કહે છે? અપરાધ કર્યો હોય તેવો ગુનેગાર જેવો થઈ અને પતિ સામે આવી અને ઊભો રહે છે. દિનમુખે પતિ, શું કહે છે? પોતે એની સામે રાંક જેવું, ગરીબ જેવું મુખ કરી અને આ લક્ષ્મણ છે ઉર્મિલાની સામે ઊભો રહે છે. સંબંધી સ્નેહના શબ્દો વધે ધીમે ધીમે વિવેકથી, શું કહે છે? પોતે કંઈક ગુનો કર્યો હોય અને એવા હેતુથી, એવા વિચારથી ગરીબ છે એ રીતે એની સામે આવી અને એ ત્યાં ઊભો રહે છે. અપરાધ કંઈક કર્યો હોય એવા ભાવથી અને સ્નેહના શબ્દોથી સંબોધી અને ધીમેથી વિવેકથી એ બોલે છે. લક્ષ્મણ છે પોતે કંઈક અપરાધ કર્યો છે, કંઈક ગુનો કર્યો છે અને પોતે ગરીબ છે એવા ચહેરાની સાથે પોતે પ્રેમથી, વિવેકથી, સ્નેહથી સંબોધી અને ધીમેથી એ કંઈક બોલે છે. હવે આગળ શું કહે છે કવિતા આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.